આ ગોમના ગુંદર ચિયા નંબર ની ગલી મારે ગોતવાની 70 દાયેલો ઉતરું તો મારું ધાબડીનું કરવાનું શું ન કરવાનું હું જાણું, મારો ભગવાન જાણો. ચિયા નંબરની ગલી ગોતવાની મારે કહેવાની અત્યારે લાઈવ ચાલુ હશે, ભાવ ભળો હશે ભાઈ મારો દેવનો ભગવાન પોહાય એવું બોલાય રાજુ. વાહ પણ આવતા 12 મહિને ડોમીન દોમણ મશીન આ ઘેર ના નમાડું મારું મેલડીનું વેણ છે. અને એવું કહેવડાઈશ કે ભાઈ સાહેબ હું શોર નો શોર અને અહીંયાથી મારી મેલડીનો કાકડો ના ફેરવું જ મારું મેલડી માતાનું વેણ છે. પણ તમે